નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ। આપણે ગઈકાલે જોયું હતું કોટિકોણ, બરોબર? કોટિકોણના ખૂણા વિશે જોયું હતું। કોટિકોણ એટલે શું કે જે બે ખૂણાના માપનો સરવાળો બે અંશ થાય તે બે ખૂણાની જોડ શું બને? કોટિકોણની જોડ બને। તો હવે આજે એક નવો ટોપિક લેશું, પૂરક કોણ। બરોબર, કોટિકોણ જોયું, હવે આજે જોશું પૂરક કોણ। પૂરક કોણ શું કે આપણે છઠ્ઠા ધોરણની અંદર થોડું ઘણું પૂરક કોણ ને એના વિશે શીખી ગયા છીએ। પૂરક કોણ એવું કહે છે કે જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તે બે ખૂણાઓ એકબીજાના પૂરક કોણ કહેવાય। એટલે એવા બે ખૂણા કે જેનો સરવાળો કરીએ ને તો એ 180 થાય। કેટલો? 180। તો એ બે ખૂણાને પૂરક કોણ કહેવાય। અહીંયા તમે જોઈ શકો આની વ્યાખ્યા, આ બધી વ્યાખ્યાઓ કોટિકોણ, પૂરક કોણ, રેખિક જોડ, આ બધી વ્યાખ્યાઓ પૂછાશે એક માર્કમાં। જે બે ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય તે બે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહેવાય। એટલે બે ખૂણાનો સરવાળો કરીએ તો એ 180 અંશ થાય તો એ બે ખૂણા કેવા કહેવાય? પૂરક કોણની જોડ કહેવાય। બરોબર, તો એ એક્ઝામ્પલ આપણે જોઈએ તો પ્રયત્ન કરો પેજ નંબર 96-97, ચોપડીના પેજ નંબર 96 ને 97। નીચે આપેલા ખૂણાઓમાંથી પૂરક કોણની જોડ શોધો। એટલે આપણને આ ખૂણાઓ આપેલા છે, એ બે ખૂણાઓના માપનો સરવાળો કરવાનો, જોવાનું કે આ પૂરક કોણ છે કે નથી। તો જોઈ શકો અહીંયા એક ખૂણો છે 110 નો, બીજો છે 50 નો, બરોબર? તો આપણે સરવાળો કરીએ કે 110 પ્લસ 50 તો કેટલો થાય? તો 160 થયું, બરોબર? તો 160 નોટ ઇક્વલ ટુ 180, 180 થતું નથી, માટે આ બે ખૂણા પૂરક કોણની જોડ કહેવાય ન કહેવાય? તો અહીં લખવાનું 110 અને 50 એ પૂરક 110 અને 50 ના ખૂણા પૂરક કોણની જોડ નથી। કેમ જોડ નથી? 110 અને 50 એ પૂરક કોણની જોડ કેમ નથી? કેમ કે એ બંનેનો સરવાળો કરતા 180 અંશ આવતો નથી, માટે તે પૂરક કોણની જોડ કહેવાશે નહીં, બરોબર? સેમ એવો જ એક બીજો દાખલો છે કે એક ખૂણો છે 105 નો, બીજો ખૂણો છે 65 નો, બરોબર? તો 105 પ્લસ 65 બંનેનો સરવાળો કેટલો થશે? તો 170 થાય, બરોબર? માટે 170 નોટ ઇક્વલ ટુ 180, એટલે કે 180 આ જવાબ આવતો નથી, માટે અહીં આપણે લખવાનું કે 105 અને 65 ના ખૂણા પૂરક કોણની જોડ નથી। પૂરક કોણ થવા માટે બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થવો જોઈએ? 180 અંશ થવો જોઈએ। અહીંયા 105 છે પ્લસ 65 છે એટલે 170 જ થયું, 180 અંશ આવતો નથી, એટલે બે ખૂણા પૂરક કોણના ખૂણા નથી, બરોબર? અહીંયા દાખલા નંબર 3 50 અને 130, અહીંયા બે ખૂણા આપેલા છે, તો એ બે ખૂણાના માપનો સરવાળો જોઈએ તો 50 અંશ પ્લસ 130 અંશ તો કેટલો થયો? તો 50 ને 130 180 અંશ થાય છે, એટલે આ બંને ખૂણા કેવા કહેવાશે? પૂરક કોણની જોડ કહેવાય, બરોબર? તો અહીંયા લખવાનું 50 અને 130 અંશ ના ખૂણા પૂરક કોણની જોડ છે। કેમ જોડ છે? પૂરક કોણની જોડ છે કેમ કે બંને ખૂણાના માપનો સરવાળો કર્યો ને તો 180 અંશ થાય છે, માટે આ બે ખૂણા પૂરક કોણની જોડ છે, બરોબર? સેમ ચોથો દાખલો જોઈએ તો અહીંયા એક ખૂણો છે 45 નો, બીજો ખૂણો પણ 45 નો, તો 45 અંશ પ્લસ 45 અંશ બરાબર કેટલા થાય? 90 અંશ। 90 નોટ ઇક્વલ ટુ 180, 180 અંશ થતું નથી, માટે આ બે ખૂણા પણ પૂરક કોણની જોડ નથી, માટે લખવાનું 45 અંશ અને 45 અંશના ખૂણા પૂરક કોણની જોડ નથી, બરોબર? વિદ્યાર્થી મિત્રો, ફરીથી જોઈએ અહીંયા આપણે પૂરક કોણની વ્યાખ્યા એવું કહી છે કે જે બે ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય તો એ બે ખૂણા પૂરક કોણના ખૂણા છે એવું કહેવાય। તો અહીંયા આપણે પ્રયત્ન કરો પેજ નંબર 96 97 જોયું તો
તો નીચે આપેલા ખૂણાઓમાંથી પૂરક કોણની જોડ શોધો. બરોબર, તો આ પહેલો ખૂણો છે. હવે પહેલો દાખલો 110 અને 50 આ બંને ખૂણાના માપનો સરવાળો કર્યો તો 160 આવ્યો, 180 આવતો નથી. એટલે આ બે ખૂણા પૂરક કોણની જોડ નથી. બરોબર, બીજો દાખલો 105 અને 65 નો ખૂણો છે, બેનો સરવાળો કરતા 170 આવ્યો તો 180 થતું નથી. માટે આ બંને ખૂણાની જોડ પણ પૂરક કોણ જોડ નથી. અહીંયા ત્રીજા દાખલામાં છે 50 અને 30 130 આ બંનેનો સરવાળો કરતા 180 અંશ આવે છે. એટલે આ બંને ખૂણાના માપનો સરવાળો 180 અંશ થયો. એટલે આ બંને ખૂણા પૂરક કોણની જોડ છે એવું કહેવાય. બરોબર, ચોથો દાખલો 45 નો ખૂણો છે, એક બીજો 45. બંને ખૂણાનો સરવાળો કરતા 90 અંશ આવ્યો, 180 અંશ નથી આવતો. એટલે આ બંને ખૂણા પણ પૂરક કોણના ખૂણા નથી. હવે વિદ્યાર્થી મિત્રો જોશું પ્રશ્ન નંબર 2. આપણે જે આગળ પ્રયત્ન કરો જોયો એનો જ પ્રશ્ન નંબર 2 છે. પ્રશ્ન નંબર 2 ની સૂચના એવું કહે છે કે નીચેના દરેક ખૂણાના પૂરક કોણનું માપ શું થશે. સેમ આવા દાખલા આપણે ગઈકાલે કોટિકોણમાં જોયા. બરોબર, કોટિકોણ જો શોધતા તો 90 માંથી બાદ કરતા. હવે પૂરક કોણ શોધવાનો છે તો એક ખૂણાને 180 માંથી બાદ કરવો પડે તો આપણે પૂરક કોણનો બીજો ખૂણો મળી જશે. તો અહીંયા આપણે એવું આવશે કે 100 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ. બરોબર, 100 ના માપના ખૂણાના પૂરક કોણનું માપ તો 180 અંશ માઈનસ 100 તો બીજું કેટલું આવે 100. 180 માં 100 જાય તો 80. બરોબર, એટલે સિમ્પલ છે. આપણે ગઈકાલે જોયું તો કોટિકોણનું તો એને 90 માંથી બાદ કરતા. અહીંયા આપણે પૂરક કોણ છે તો પૂરક કોણની વ્યાખ્યા એવું કે જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તે બે ખૂણાના માપ તેને પૂરક કોણ કહેવાય. તો અહીંયા આપણને એક ખૂણો આપી દીધો છે 100, તો એ 100 ના બીજો પૂરક કોણ સાથીદાર શોધવાનો છે. તો એને કેટલામાંથી બાદ કરી તો બીજો ખૂણો મળે 180 માંથી, કેમ કે બંને ખૂણાના માપનો સરવાળો 180 છે. એટલે 100 ના માપના ખૂણાના પૂરક કોણનું માપ 180 માઈનસ 100 બરાબર 80. એટલે 100 નો બીજો પૂરક કોણ કેટલો થાય 80. બરાબર, હવે બીજો દાખલો જોઈએ તો 90 છે. તો 90 ના માપના ખૂણાનું પૂરક કોણનું માપ બરાબર 180 માઈનસ 90 તો કેટલું થાય 90 અંશ. બરોબર, આનો પણ 90 આવ્યું કે 90 ના માપના ખૂણાના પૂરક કોણનું માપ 90, કેમ કે 9 9 18 એટલે 180 થયું. 90 ના માપના ખૂણાના પૂરક કોણનું માપ 90 અંશ. બરોબર, એવી રીતના આપણે ત્રીજો દાખલો કરીએ કે 55 અંશના પૂરક કોણનું માપ શોધો. તો 55 અંશના માપના ખૂણાનું પૂરક કોણનું માપ બરાબર 180 અંશ માઈનસ 55 તો કેટલું થાય 125 અંશ થાય. કેટલું 180 માંથી 55 જાય તો કેટલું થશે 125 અંશ. એટલે 55 ના ખૂણાના પૂરક કોણનું માપ કેટલું થાય 125. એટલે આ ક્વેશ્ચન એવો છે કે 55 ના માપના ખૂણાના પૂરક કોણનું માપ શોધો. એટલે શું કહે છે કે 55 નો સાથીદાર શોધો, કેમ કે પૂરક કોણના બે ખૂણાના માપનો સરવાળો 180 થાય. તો 55 માં બીજો કયો ખૂણો આવશે કે 180 સરવાળો થાય તો 180 માંથી આને બાદ કરી નાખો. હવે 125 છે તો 125 ના માપના ખૂણાનું પૂરક કોણનું માપ બરાબર 180 અંશ માઈનસ 125 અંશ બરાબર 55 અંશ આવે. બરાબર, ખ્યાલ આવ્યો. હવે આપણે જોશું પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3 માં આપણે જેવો ગઈકાલે કોટિકોણનો દાખલો જોયો સેમ એવો છે. અહીંયા બે પૂરક કોણના મોટા ખૂણાનું માપ નાના ખૂણાના માપ કરતા 44 વધારે છે તો તેમના માપ શોધો. કોયડો છે. અહીંયા શું કીધું બે પૂરક કોણના માપ, એમાં એક મોટો ખૂણો છે એ નાના ખૂણા કરતા 44 વધારે છે. કોના કરતા વધારે? મોટો ખૂણો નાના કરતા 44 વધારે.
બરોબર, પણ નાનો ખૂણો તમને ખબર છે તો મોટો એનાથી 44 વધારે થાય, નથી ખબર ને નાનો, એટલે આપણે નાનો શું કરવો પડશે, ધારવો પડે. તો અહીંયા લખવાનું કે ધારો કે બે પૂરક કોણ ના ખૂણામાંથી નાના ખૂણાનું માપ x છે. બરોબર, અહીંયા આપણને શું કીધું કે બે પૂરક ખૂણાના મોટા ખૂણાનું માપ નાના ખૂણા કરતા 44 વધારે છે. કોનું? મોટા ખૂણાનું. પણ તમને નાનો ખૂણો ખબર છે? નથી ખબર, એટલે આપણે નાનો ખૂણો પહેલા ધાર્યો કે ધારો કે બે પૂરક કોણના ખૂણામાંથી નાના ખૂણાનું માપ x છે. બરોબર, પછી આપણે લખીશું કે મોટા ખૂણાનું માપ નાના ખૂણાના માપ કરતા 44 અંશ વધારે છે. બરોબર, એટલે હવે મોટા ખૂણાનું માપ મળી જશે. તો મોટા ખૂણાનું માપ બરાબર નાના ખૂણા કરતા 44 વધારે, તો નાનો ખૂણો x છે પ્લસ 44 વધારે. બરોબર, ખ્યાલ આવ્યો? એટલે આપણને અહીંયા બે ખૂણા મળી ગયા. નાનો ખૂણો કયો? x. મોટો ખૂણો કયો? x પ્લસ 44. કેમ? કેમ કે મોટા ખૂણો છે એ નાના ખૂણા કરતા 44 વધારે છે, એવું રકમમાં કીધું છે. બરોબર, ખ્યાલ આવ્યો? ફરીથી આ જ ખાસ સમીકરણ બનાવતા શીખીએ. અહીંયા આપણને એવું કીધું કે બે પૂરક કોણના ખૂણાના એમાંથી મોટો ખૂણો છે ને એ નાના ખૂણા કરતા 44 વધારે છે, એટલે મોટો ભાઈ છે એ નાના કરતા 44 વધારે છે. તો નાનો તમને ખબર છે કેટલો છે? નથી ખબર, તો પછી મોટો 44 વધારે કેવી રીતના કરી શકો? એટલે આપણે નાનાને પહેલા ધારવો પડે. એટલે ધારો કે બે પૂરક કોણના ખૂણામાંથી નાના ખૂણાનું માપ x છે. બરોબર, તો મોટા ખૂણાનું માપ ઓલરેડી મળી ગયું, કેમ કે x પ્લસ 44 મોટો ખૂણો મળી ગયો. હવે બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180. એટલે લખવાનું બે પૂરક કોણ ના ખૂણાના માપનો સરવાળો 180 અંશ. બરોબર, માટે એક ખૂણો x છે, બીજો x પ્લસ 44 છે. બરોબર, બરાબર 180. બરોબર, હવે કૌંસ ખોલી દઈએ તો x પ્લસ 44 બરાબર 180 અંશ થાય. આ x પ્લસ x ચલ છે, એક સરખા ચલવાળા, એટલે સરવાળો થશે 2x પ્લસ 44 બરાબર 180 અંશ. હવે પ્લસ 44 બરાબરની જમણી બાજુ જશે એટલે બાદબાકી થશે, આ બાજુ પ્લસ છે એટલે 2x બરાબર કેટલા થશે? તો 44 છે તો 136 અંશ થાય ને, 136 અંશ. માટે x ને કરતા કરીએ, આ 2 છે ગુણાકારમાં છે, જમણી બાજુ જશે તો ભાગાકારમાં જશે, ભાગ્યા 2. 6 દુ 12 અને 8 દુ 16 એટલે 68 અંશ. 136 ભાગ્યા 2 કરી તો 68 અંશ મળે. બરોબર, તો આ x થયું એ નાના ખૂણાનું માપ થયું, તો નાના ખૂણાનું માપ બરાબર 68 અંશ. પછી મોટા ખૂણાનું માપ 68 x પ્લસ 44. x ની કિંમત મૂકીએ 68 પ્લસ 44. બરોબર, તો જોઈ શકો તમે 68 પ્લસ 44 તો 8 ને 4 12, પછી પડી 1. બરોબર, એટલે 6 ને 1 7, 7 ને 4 11, 112 અંશ. કેટલું થાય? 112 અંશ. બરોબર વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો? ફરીથી જોઈએ. અહીંયા આપણને એવું કીધું કે બે પૂરક કોણના મોટા ખૂણાનું માપ નાના ખૂણાના માપ કરતા 44 વધારે છે, તો તેમના માપ શોધો. હવે આપણને એવું કીધું પૂરક કોણના ખૂણામાં મોટો ખૂણો છે ને નાના ખૂણા કરતા 44 વધારે છે, તો તમને નાનો ખૂણો ખબર છે? નથી ખબર, એટલે આપણે નાનો ખૂણો પહેલા ધારવો પડે. તો અહીંયા ધારો કે બે પૂરક ખૂણાનામાંથી નાના ખૂણાનું માપ x ધાર્યું. બરોબર, તો નાનો ખૂણો મળી ગયો, તો મોટો ખૂણો તો ઓલરેડી મળી ગયો. કેમ કે નાના કરતા મોટો 44 વધારે છે, તો નાનો કેટલો છે? x. એના કરતા 44 વધારે પ્લસ 44. પછી આપણે
બે પૂરક કોણ ખૂણાના માપનો સરવાળો 180. કેમ? કેમ કે બે ખૂણા મળી ગયા, નાનો મોટો બે નો સરવાળો કર્યો. x + x +44 બરાબર 180. x એટલે 2x + 44 180. 44 બરાબરની પહેલી બાજુ જાય એટલે 2x - બરાબર 136. આ x ને કરતા કરીએ એટલે બે ગુણાકારમાં છે, પહેલી બાજુ ભાગાકારમાં જશે. x બરાબર 68. 68 એ નાનો ખૂણો થયો અને 68 + 44 એ મોટો ખૂણો થશે 112.